તો ગુરુવાર એટલે હું ગુરુવારે હાલીને બાપા સીતારામ જવાનું નક્કી કર્યું હતું. તો રસ્તામાં આવી ગયા હનુમાનજી મહારાજ અને સાંઈ બાબાનું દર્શન કરીને બીજા હાલવા ત્યાં આવી ગયા બાપા સીતારામનું મંદિર. અને મંદિરના દર્શન કર્યા ત્યાં રામધૂન ચાલુ હતી. રામધૂન પૂરી થઈને આરતી પૂરી થઈ ત્યાં દર્શન કરી લીધા. લાઈનમાં ઉભા રહ્યા અને દર્શન કરી લીધા બાપા સીતારામના.